નમસ્કાર મિત્રો, મારું નામ છે ભૂમિકા તળાવિયા। આજે આપણે બનાવીશું ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક અને તાજગી આપે એવું પાન મસાલાનું શરબત। નવી રેસીપી શીખવા માટે ફૂડી બીટી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે બેલ આઇકોનને જરૂરથી દબાવો। સૌપ્રથમ આપણે જોશું પાન મસાલા શરબત બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે। તો એના માટે સૌપ્રથમ 20 થી 25 નાગરવેલના પાન, 7 થી 8 ગુલાબની પાંખડીઓ, ગુલાબની જગ્યાએ તમે ગુલકંદનો પણ ઉપયોગ કરી શકો છો। 150 ગ્રામ વરિયાળીનો ટેસ્ટ પાન મસાલા શરબતમાં ખૂબ જ સરસ આવે છે। તેમજ 1 કિલો ને 500 ગ્રામ જેટલી ખાંડ, 30 થી 25 એલચી, 2 ચમચી લીંબુનો રસ, તેમજ સર્વિંગ માટે તકમરિયા પલાળેલા અને 7 થી 8 બરફના ટુકડા જોઈશે। પાન મસાલા શરબત બનાવવા માટે સૌપ્રથમ આ રીતે પાનમાંથી વચ્ચેની દાંડલી જે મોટી હોય છે એ દૂર કરી દઈશું। ત્યારબાદ પાનના નાના ટુકડા કરી લેશું। હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લેશું। પાન અને ગુલાબ બંને જોડે ક્રશ કરવાનું છે। ક્રશ કરતી વખતે પાણીનો ઉપયોગ કરવાનો નથી, જો જરૂર પડે તો બરફનો ઉપયોગ કરીશું। તૈયાર છે આપણી પાન અને ગુલાબની પેસ્ટ। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી ગયો છે। ત્યારબાદ હવે આપણે વરિયાળી અને એલચી, જેને મેં 10 થી 15 મિનિટ માટે પલાળી રાખી હતી, હવે એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં મિક્સ કરી દઈશું। પલાળવાથી તેની પેસ્ટ સારી બને છે, જે બંને સારી રીતે મિક્સ થઈ જાય છે પલાળીને ઉપયોગ કરવાથી। હવે આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં મિક્સ કરી દઈશું। તમે જોઈ શકો છો આ રીતે આપણી વરિયાળી અને એલચીની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। બંને પેસ્ટ તૈયાર થઈ ગયા બાદ હવે આપણે ખાંડની ચાસણી બનાવી લઈશું। એના માટે એક તપેલીમાં ખાંડ લઈશું। અહીં મેં ખાંડ 1 કિલો ને 500 ગ્રામ જેટલી લીધેલી છે। ત્યારબાદ હવે આપણે એમાં પાણી નાખીશું। 2 ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે, ખાંડ ડૂબે એટલું, જેનાથી આપણી ચાસણી ઘટ બનશે। અને અહીં ચાસણી 1 તાર કે 2 તારની નહીં, ખાંડ ઓગળે એટલી જ લેવાની છે। હવે આપણે ગેસ શરૂ કરીશું। આ રીતે ખાંડને હલાવતા રહેશું। આ રીતે બનાવેલું શરબત બાળકો તેમજ મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે। તમે જોઈ શકો છો ખાંડ ઓગળવા આવી ગઈ છે। હવે આપણે એમાં લીંબુનો રસ નાખીશું। જેથી કરીને આપણી ખાંડ ક્રિસ્ટલાઇઝ ન થાય ફરીને, એના માટે લીંબુનો રસ નાખવાથી આપણી ખાંડ ફરીને ક્રિસ્ટલાઇઝ નથી થતી। ત્યારબાદ હવે આપણે એમાં બંને પેસ્ટ ઉમેરીશું એક પછી એક। આ છે પાન અને ગુલાબની પેસ્ટ। ત્યારબાદ વરિયાળી અને એલચીની પેસ્ટ। હવે આ મિશ્રણને આપણે સારી રીતે ઉકળવા દઈશું। ખૂબ જ સરસ કલર આવી ગયો છે આપણા શરબતનો। આ રીતે તૈયાર થતું શરબત તદ્દન હાઇજેનિક હોય છે। આ શરબત બહાર 2 થી 3 મહિના માટે અને ફ્રીજમાં 7 થી 8 મહિના માટે તમે સ્ટોર કરીને રાખી શકો છો। તમે જોઈ શકો છો આ શરબત હવે ઉકળી ગયું છે। આ સ્ટેજ ઉપર જો તમે બજાર જેવો કલર લાવવા માંગતા હોય તો ફૂડ કલર એડ કરી શકો છો। હવે આને આપણે ગેસ બંધ કરી દઈશું। આ શરબતને હવે 4 થી 5 કલાક માટે ઠંડુ થવા દઈશું। ત્યારબાદ એને ગાળી લેવાનું છે।
જેથી કરીને પાનનો ટેસ્ટ ખૂબ સરસ એવો આ ચાસણીમાં બેસી જશે, તેમજ કલર પણ આવી જશે. આ શરબત આપણું ઠરી ગયું છે, 4 થી 5 કલાક થઈ ગઈ છે. હવે આપણે એને ગાળી લેશું. આ રીતે ચાયણીની મદદથી ગાળી લેવાનું છે. આ માપ પ્રમાણે 2 લીટર જેટલું શરબતનું મિશ્રણ તૈયાર થયું છે. એટલા મિશ્રણમાંથી અંદાજે શરબતના મીડિયમ સાઇઝના 100 થી 120 ગ્લાસ બને છે. આ રીતે તૈયાર થયેલું પાન મસાલા શરબત 2 રીતે સર્વ કરી શકાય છે, એક પાણી જોડે ને બીજી દૂધ જોડે. આ રીતે ચમચો હલાવતા જવાનું અને ગાળતું જવાનું. તેમજ આ મિશ્રણનો ઉપયોગ બાળકો માટે હોમમેડ કેન્ડી તેમજ ગોલા બનાવવા માટે પણ કરી શકાય છે. હવે આપણે બનાવીશું પાણીમાં પાન મસાલા શરબત. આ છે 1 ગ્લાસ જેટલું પાણી, તેમાં નાખીશું આપણે 2 ચમચી જેટલું પાન મસાલા શરબત. તમે મિત્રો જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી ગયો છે. ત્યારબાદ હવે આપણે એમાં નાખીશું 2 બરફના ટુકડા, તકમરિયા. ત્યારબાદ એને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. આ છે આપણી પહેલી રીત, પાણી જોડે પાન મસાલા શરબત. હવે આપણે બનાવીશું દૂધ જોડે પાન મસાલા શરબત. હવે આપણે જોઈશું પાન મસાલા શરબત બનાવવાની રીત નંબર 2, જેમાં આપણે દૂધ લેશું 1/2 ગ્લાસ. હવે આપણે એમાં નાખીશું 2 ચમચી જેટલું પાન મસાલા શરબતનું જે મિશ્રણ તૈયાર કર્યું એ. ત્યારબાદ એમાં નાખીશું 2 થી 3 બરફના ટુકડા. ત્યારબાદ 2 ચમચી તકમરિયા. હવે એને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી રહ્યો છે આપણા શરબતનો, જે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને શરીરમાં ઠંડક અને તાજગીની આપે છે.